એમને દેવી જમાઈ નો ઉતરે ભાઈ. રૂપિયાથી દેવી નથી જમતી મારી નાય. આને ગરીબાઈ જોઈ મારી ના તો ગરીબી આપો મારા બાપ આધા બિદરની દેવીને ખબર રૂપિયાની ગરીબી મારી ના. તો સત્સંગની વાતો છે. આ એની દેવી છે. અમદાવાદની કંસારીની દેવી જવાણી. અમદાવાદની મારી પર હાડા કંદીનું રાજ કરાવ્યું મારા બાપ આધાથી જન્મ. મારા દાદા આધાને હાડા કંદીનું રાજ કરાવ્યું. અને જેથી અમદાવાદની મારી પર મારા બાપ આજે દેવીને ફોકાર કરીને કીધું મળી હાડા કંદીનું મને રાજ કરાવ્યું પણ ધર્મને નથી ઓળખાતું. મામા સતીના શબ્દ જોગીના વસન નો જાય. ધર્મની બોલી ક્યાં હોય કે હાડા કંદી એટલે હાડા કંદી. પછી 100 દિવસ તમે માંગો ને તો એ આપણા કર્મની થાય, આપણા મનની થાય. તઈએ કીધું ને આયા મનની નો કરાય દેવીની જગ્યામાં મનની હાલે નહીં મારા બાપ યાદા બિજલી દેવી માહે મનની નો હાલે મરી નાય. તઈએ વસ્તીને કહેતી જાય કે મારી નાય એક દી હું આધા બિજલની દેવી બોલું. મારી કોટડાની ખોરાયુની દેવી મારા બાપ ભવાનીની દેવી બોલે. મારી અહીંની જીવાના રાવની દેવી બોલે. હાલ હાલ મારા ભવાનીયા એક દી કાકુ ખબર છે નબળો જોઈને તને ધોળનો ઘા કર્યો છે ને કે મને ભવાનીની દેવીને ઘા કર્યો છે બાપ. આખરી મારી પાસે દાડ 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 આવડાને ધાર છોટે કે મારો બાપ ભવાની હતો. મારી હું નબળો હતો મને ધોળનો ઘા કર્યો. આજ હું ભવાનીઓ અજાણ બની ગયો. મારી દેવી તો અજાણ બની ગઈ. મારા બાપ આધા બિજલી દેવી અજાણ બની ગઈ. પાઘડીના આટા વીખી નાખ્યા. દાડ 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 આવડાની દાળ છૂટી ગઈ મારી નાય. દેવી માંથી કેવો ઓરતો કર્યો આ બસ ને મળી. હું તો અજાણ બની ગયો પણ મારી દેવી તો અજાણ બની હારા માણસનો સંગાત કરીને વહી ગઈ. જગતી નબળો તો હેરું માંડ્યું છે ને કોઈને કિમાના રાવની દેવી અમદાવાદની કંસારીની દેવી મારા બાપ ભવાનીની દેવી આવી. બેટા તારી દુબળી વસ્તી જોઈ આવા સમયની માલમાં કદાચ કોઈ ધોળનો ઘા કરે એટલું નહીં પણ કાળી આંખ કરીને જોવે
અને એની આંખીનો લોસમ નો ખેંચી લઉં ને તેથી મને આધીની જીવનું ખાતું ખોટું થઈ જાય બેટા હો. હજી તો કાલ ખાઈને બેઠી જવાય. અત્યારે હમણાં તારો સમય આવશે, તારો છોકરીઓ આવશે. હજી મારી નાય આજે જામાં કુંડાની મોંઘેરી મહેમાન ગતિ કરવા ઉતરી છે. મારા બાપ ભવાડની દેવી, મારા દાદા આધા બીજલની દેવી બોલી લાવો મારી વસ્તી, મને ભગરિયા કુંડાની મોંઘેરી મહેમાન ગતિ કરાવો બેટા. અને મારી વસ્તીનો એક કણુકો ખાય અને મૂળો માની અમીનો વોટકા લેતી જાવ એટલું નહીં, પણ જો દીકરા જેવા દાન ન દઈ દઉં ને તેથી મને વડી દેવી મને વિહળીને મને ખોટ લાગી જાય. મારી કુંડાની ભાગ નારી રે મારી ભગરિયા કુંડાની પડસાની દેવતા કુંડો રે મારા બાપા આધા બીજલની દેવી મારા દાદા બીજલ નવાની દેવી. મારી વસ્તી લ્યો ને આ જગ્યામાં મારા બાપ ભવાની જીવી ભૂલી. મારા બાપ યાદ હાબી જલી દેવી જોજે તારા બસલાની માયા. આ તો તારી વેળા તારી વખત અમારા લોરિયા કુળમાં મારા બાપ આધા બીજલની દીવની એવું પ્રમાણ છે. ગામડા વધી ગયા મારા બાપ ભવાનિયાના એની દીમાડી મલબા મારા દાદા ભગવાન માથે કેવી વેલા પડી ગઈ છે મારી નાય. પણ દેવી માથે ઓરતો થયો મારા બાપ આદા બીજલની દેવી અરબાકાની દિયામાં હજી મળી તું ખાઈને બેઠી છો.
હજી હવા મહિનો હમણે પગરિયાની કુંડાની મોજેરી મહેમાન ગતિ કરી બેઠી 2.5 વસ્તી છે અડબકાની ભીજામાં મારા બાપ આધા વિશે લાવો લાવો મારી વસ્તી લાવો મને કુંડાની મહેમાન ગતિ કરાવો બેટા અને તો દીકરા જેવા દાન ન દઈ દો અને તો દીકરાનો ખજાનો ન ખોલી દઉં હાથ ખાલાના અમલ ને ભરાવું અને 12 વર્ષનો ભગવો ઉતરે તારા મખે તો જમવા ન ઉતરું ને તેની મને ખેતર પાલી મને રણની દેવીને ખોટ લાગી જાવ માયા મુકીશ નહીં નાના નાના બસલાનો માળો લૂંટાવા દેતી નહીં મારી દેવી મને એ બહુ દુઃખ પડ્યું છે વસ્તીની મારી હવે તો જગતમાં કીધું છે કે સત્યની માથે કસોટી હોય મારી ના જગતમાં ધર્મના કેડા હાલશે ને એને કસોટી બહુ આવે અડબલકાની બીજામાં મારા બા ભગવાનની વસ્તી મારા દાદા આદા બીજરની વસ્તી મારી વસ્તીને બહુ દુઃખ પડ્યું છે મારી ના મને બહુ દુઃખ પડ્યું છે હજી હવા મહિનો થયો ને દેવી ખાતી કે ખેતી કે મારી વસ્તી મારી પાસે ભાવ રાખજો અને દાતા જગને પાયે કદાચ આજ મારી વસ્તીની માલ પર મોટું દવાખાનું હોય અને દવાખાનાની માલ પર મોટો સર્જન ડોક્ટર નો બની જાવ ને તે મને હાથા બીજેલી દેવીને ખોટ લાગી છે મારી નાય हाथ हाथ बेहुना तेरी खाना चढ़तो जावे आहा ये मेरी वसुती माथे कोई वगर वागे तो ढोल लो घा करी जाए અને તો ધોલ પકડે હાલી નો નીકળ્યું એ તો મને હાજી સુખમાં હાંભરે સાઈબી દુઃખ પડી જાય દેવી હાંભરે મરના એ સુખમાં હાંભરે
સાઈબી દેવી દુખમાં મરો ઘડી ઘડી નો મારી ઘડી ઘડી ના દબાવી એ મારા દાદા વડાયા દાદી જલની દેવી રે કોઈ સમયનો રાગ કોઈ સમયનો ટપોરો એવા સોગડીએ જો કાંઈ બાપના દીકરા ભાઈ ભાઈનો ભાવ આ તો એક ભાવનો ભાવના ભાઈ આપણી સમાજમાં એ વડવાઈએ ભક્તિ કરી છે કે જેને જેને ભક્તિ તોડી છે જેને જેને બંધ કરી છે મારી નાય રાજા હરિશ્ચંદ્ર તારામતી એની માથે લોટ લોટાઈ ગયા છેલ્લે પોતાના દીકરાને શરમ કર્યો અને ચંડાલની ત્યાં નોકરી કરતા હતા રાજા હરિશ્ચંદ્ર તારામતી પોતાના દીકરાનો સબ લઈને આવ્યા અને પોતાનો ધણી ખુદ ઉભા રહી રાજા હરિશ્ચંદ્ર કહે છે કે તારા દે દાન આપો ને તો દીકરાને દેન દેવા દો મારી વેલાની સાયારી ની વાલ પાયગની અભિભમી વેળા વાદસમાં કોક સમય આવી જાય એવો અને કોઈ એવું તારું સોઘડિયું આવે ને તો વસ્તીનો ધોખો ધરી કોઈ દી ઊભી રહેતી નહીં એટલે જગતમાં કીધું કે મળી વાલા ગયા વિદેશ ડાયાના પડી ગયા દુકાળ આશા હંસલા હતા ને એ હંગરાઈ ગયા એ એના પગલા પડ્યા છે મળે અને તેથી એક સમયે મારી પાવાની દેવી હિમાલય હાલી હતી ને તો એને સોમીડો મળ્યો સોમીડા જેવો એને સંતનું ઝાડું મળ્યું તો મારી પાવાની દેવી હિમાલયથી પાછી ઓલી ભાઈએ મારા દાદા ભગવાન જેવું સંતનું ઝાડવું તને મળ્યું તેથી અહીંની મારા રાવની દેવી મારા બા ભવાની દેવી માથું ઓળખો છું બેસને મળે હું ભવાની અજાણ મારી વસ્તી અજાણ અને તું અજાણ બનતી નહીં અને તેથી મતલબ રાતે મારા બા ભવાની દુખિયાનો વિરાગ કરે સાયા બની ગઈ દીદી મારા દાદા આધ્યા વિશ્વેશની દેવી બોલી મારા બાપ આદા વિધલી દેવી બોલે હાલ હાલ મારા ભવાનિયા એક દીધું બોલે તો એનું માયનું છે અને એક દી મને ભગવાનની દેવીને હાથ કરી હાથ હાથ ગાળાના અમલ લઈ અને મારા બાપ આદા બીજલી દેવી બોલી મારી હરી ધીમાના રાવની દેવી વાત કરે
હાલના મારા ભવાનિયા હાલના બેટા એકદી દુબળ જોઈ તને હેરું માંડ્યું છે ને અહીંયા પીપરની ડાળખી કાપી ખાલી હુકલ અને કાકો રાશી આવી મારા બાપ ભવાના માથે ધોરનો ઘા કર્યો અને પાઘડીના આટા વિખાઈ ગયા બહુ આવું બાબા મેરી દેવી એકોતેર 05 ગાડી કોઈની રસ્તા ઉપર પડી હોય તો ભાઈ ખસેડી લેજો સુખિયા વાડી વાવી એમાં દુખિયા ઉજા સોડવા કર્મની જારે લાગે લેલાય આમાં કેને જઈ દેવો દોષ મારા દાદા આધા બીજે લીધી બી બોલે મારા ભવાનિયા બીસની બેટા કાકુ બાબા ગરાય છે ઢોલનો ઘા કર્યો ને તારે રધન માંડ્યા કેવા રધન માંડ્યા સાજલ સાપરું પાંગલ ટોટલ જેની ઝૂંપડી અને દાદે ફોરવા દાણો ની ગરીબી આટો મારે મારા બાપ ભગવાન અને એવી વેળા મારા દાદા આજે દીવી માથે ઓળતો મળી બેટા અને કાકુ બાપાને કરે છે ને થોડાના નરિયા ઉડાડી નાખો અને રાતની મારી બધો ગાંડીઓ માર ન મૂકું તેથી મને આધા બીજલી દીપની મને પોઈન્ટ લાગી જાય બેટા જગતમાં કીધું છે ભાઈ દુઃખ હોય ને તે દેવી કે જેની માથે વીતી હોય એને ખબર હોય અમારી ઇતિહાસના પાને કીધું કે સુખી વાડી વાવી દુખિયા ઉજા છોડ પણ કર્મની ધારે આવે એ કોઈને ન કહેવાય એક સમયે
બોળી વાન હતી બોળા વનની મલપા એક ઉકલ ધાવર આંબો હતો ધાવર આંબો પરવરી જેના લીલા પાંગરા પાન એમાંથી એક ઉકલ લાઈનો ઠોઠું વીધું કન્યા કોયલ આવી અને મધમ રાતે ટવકા કરવા માંડી મીઠું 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 એવું બોલવા માંડી ને તારે બધાય પંચીડા ભેગા થઈ અને કોયલને પૂછવા માંડ્યા એ કોયલ આ હુકર લાઈલા ઠોઠાની માલ પાસે શું બોઈ ગઈ કોઈને જવાબ આપે બાપ હું તમને શું વાત કરું મારા માનસોરના હસલાવ મારા દુઃખની મારા હૈયાની વેદના તમને વાત કરું બધા પંખીરા સાંભળે કોયલ વાત કરે કે એક દિયા લીલી વંડાની મલપા આંબો હતો એ આંબાના થડીએ મેં જીના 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 કટીકડા જીના કટીકડા વીણી મેં માળો બાંધ્યો માળાની માલપા મેં મારા બસલાને મોટા કર્યા આંબાની માયા મૂકી જો ઉડી જાવ ને તો જગતની મલમાં મારા જેવી કે કોઈ નુગરી ન કહેવાય અને ત્યારે મળી અહીંની ટીમાના રાવની દેવી કાકુબા ઘાયચાના ગાંડા બારની દેવી મારા દાદા ભવાનિયા એકલની દેવી કહેવાય મારા દાદા આધા બિજલી દેવી બોલે અત્યારે આ દેવી જમવા ઉતરી છે મળી 52 પાણીના ઝોપડા વાળી મારી માં રોપણી મારા બાપ રૂપા કોરાની દેવી જોઈજે વાવ તારી કલમને ખોટ લાગવા દેતી કે મારી નાય આ જગત માથે મેં સાઈના બુહાબી કંપનના પત્રે લેખ માંડ્યા બાબન પાણીનો શાપ બાબાભાઈ ના હાથમાં આવ્યો લને લને મારા બબલા એક દી મારી આધ્યાની દીવીનો હિસાબ કરી દે બેટા 52 પાણીમાં સોપડો તો આપ્યો અને આ જગ્યામાં તો કંકુના પત્ર જો લેખ નો માંડી જાઓ મને આ જગ્યામાં ખોટ ખાતી નહીં મારી નાયત ગબોરો મારે અમારા બાપ આધા બિજલની વસ્તી જ બોલાવે અને એકવાર બોલાવો જો 32 બોલો તો બાપ નો દઈ દો અને મારી કંકુને અક્ષરે જો લેખ માંડવા ન આવો અને દાદા આધા બિજલની દેવીને જમાડવા ન આવો તેથી મને રૂપ લીધી મને ખોટ લાગી છે મારી નાયત
મારી આ ભાઈઓનો ભાવ આ માળો એટલી જગતમાં કીધું છે આપણી સમાજમાં કે બાપના દીકરા ભેગા બેઠા હોય ને તો દેવીના દર્શન થાય, પુતળીના દર્શન થાય. ઉજરભાઈ, કોઈને ધર્મની ગતિની ખબર ન હોય તો એવો બાપનો દીકરો બાજુમાં બેઠો હોય આ વડવાની દેવીના દર્શન કરાવો. જાણને નિત મર્મ જાણને પુરાના બોલો નિર્ધન ભૂતો નિત ભેરો એને પેટ ભરાના. જાણ હોય ને નિત મરણ હોય, અજાણ ને પૂરા રાજ. આ બાપની દેવીનું દુઃખ હોય, ભાઈઓનું દુઃખ હોય, કોઈને મારી નાયતનું દુઃખ હોય, આ પેઢીનું ધર્મ હોય, એ ધર્મ હમો વિશ્વાસ રાખીને બેઠું હોય ને સંતનું ઝાડું એ રોઈ રોઈ મારા બાપ આધા બીજલી દેવીને ખેંચી મરી. આજ જાના નવલો જોલો લેતી ની ભાઈ નો ભાવ વિખાવા દેતી ની મરવા ભવાનિયાની. જોજો એ વિશ્વાસી વસ્તી છે, ગમે તે બાપનો દીકરો પૂછતો હોય પણ મારી નાયત ને ખબર ન પડે કે આ જગ્યામાં કોણ ભાઈ પૂજે છે. આવો વ્યવહાર બાંધો હોય ને મારી નાયત એટલે કીધું ને કે મારી નાયત ના માયડા મડાની દેવી ભાઈઓના ભાવની દેવી. મારી નાયત ના માયડા એ મડાની દેવી મારી ઓછી મુડી નો મળી વાલા ગયા વિદેશ લાયા ના પડી ગયા દુકાળ પણ રવા દે મારા બાપ આદા બીજલી દેવી. અને થઈએ એક દી મારા બાપ આદા બીજલ હારે અમર બોલી પાડી હતી કે બેટા આય એક દી મને અસલનો વ્યવહાર સાંભળ્યો છે. મારી બોલીનો કોઈ ગ્રાહકો નો બન્યો, મને મારું વાલું ઝાડવું ન મળ્યું. મારી નાયત આપણું દુઃખ તો આપણે ગાય પણ દેવીનું દુઃખ કોઈ ન ગાય. કોક દેવીને પૂછ્યું, આપણા વડવાની દેવીને પૂછો કે મારી તને શું દુઃખ છે. માણસને તો દુઃખ હોય મામા, પણ દેવીનું દુઃખ તો બહુ હોય છે. કારણ કે કોક પસાટની વસ્તી રોતી છે ને પાછળ બેઠી બેઠી વર્ષોના વાણા વાઈ જાય છે, બાપની દેવીના દર્શન ન કર્યા હોય અને વર્ષોના વાણા વાઈ ગયા હોય અને તૈયાર એનો આત્મો રોતો હોય એ દેવીને બહુ દુઃખ લાગે. મારા બાપ યાદા બીજની દેવીને બહુ દુઃખ લાગ્યું. મારી ઉસતી માથે દુખડા પડશે, એ મારી વસ્તી માથે દુઃખ પડે ને મને આદા બીજલી દેવીને પેલું દુઃખ છે મારી નાય. પણ આવડી જગ્યામાં તો દુઃખની ઘડી આવવા દો અને મારી દુબળી વસ્તી એક આહુડું પાડે અને ધરતીમાંથી ઝીલી ન લાવ ને તેથી મને આદા બીજલી દેવીનું ખોટું. મારા બાપ ભવાનિયાનું મળી રાવની દેવી
મારી કાકુ ગરાસિયાના ગાંડા મારની મારી દુબળી વસ્તી જોઈ અને કોઈ સાપો પાડી જાય અને જો સાપો અજાણ્યો જાય મારી ના અણી ટીમાની મલબા ગાડીઓ માર મૂજો અને એક દી સવારના દી મૂજો અને રાતની મલબા જો ગાડીઓ માર નો મૂકી દો તેની મને હતી રીતી મને ખોટ લાગી જાય મારી ના મને એ ધોલો લેતી ને વસ્તીની વાટ જોઈને ઊભી રહેતી ને કે કોણ મને ટપોરો મારે મારી નાયત કોઈ ટપોરો મારે એવું હોય અને કદાચ તો મનની માલ પર નમોલો નિહાકો નાખે અને એની પેલા નો પૂગી જાવ ને એ તો મને આધાબી જોઈ લીધી મને ઓળખે કોણ મારી નાય ઓળખે કોણ મારી નાય મારા શિવા ભુવા મને પૂછતું ખરો બેટા મને દેવીને દુઃખ કેવું અને જગતની માલબા તારી હમો કોઈ લાગ્યું અમે લાગ માંડી જાય મારી રોવરાવતી ને તેથી મારા દાદા ભવાની ની દેવી બોલી મારી નાયત મારી વસ્તીને કહેજો મારી માથે સુરતા રાખે અને આવડિયા ધૈયામાં જો મારી વસ્તીનું જો એક આહુડું પડવા દઉં ને મારા બાપ યાદા દિલની દીવી જોજે ભાગલો હા બધાને ભાવ સ્વીકારવા લઈ લીધું ઘણો સમયથી ગાતો આવું છું અને મારી સમાજને પણ હૈયાની